6:05 થઈ છે, એટલે આપણે ઘણા બધા હજુ આવવાના બાકી છે, તે છતાં પણ ચાલુ કરીએ છીએ. તો બધાને શુભ સંધ્યા, કવિગણો અને પ્રેક્ષકગણોને. આજનો આપણો વિષય વરસાદ. કુદરતનો પણ આજકાલ આ જ વિષય ચાલે છે અને ન્યૂઝવાળાનો પણ આ જ વિષય છે. બીજા બધા કરંટ અફેર્સ હમણાં બંધ છે ન્યૂઝમાં. વરસાદે સમયસર આવીને આપણા કવિ મિત્રોને પ્રેરણા પૂરી પાડી છે, તો આજનો કાર્યક્રમ તો ચોક્કસ સારો જ રહેશે. તો શરૂ કરીશું. લોક જોડકણું આપણું બધાને જ ખબર છે. આવરે વરસાદ, ઘેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. ખાવું હોય તો ખા, નહીં તો દરિયે નાવા જા, કે પોતાની રીતે પૂરી, કારણ કે લોક જોડકણું છે. તો સૌપ્રથમ આપણે સ્વાગત કરીશું સુચિત કુમાર ચૌહાણ. તમને ફાવશે? હમણાં જ આવ્યા છો એટલે આવો. નમસ્કાર. પહેલા વરસાદની મુલાકાત છે. ગઝલથી શરૂ કરીએ કે આ વિરહની વેદના વધતી જશે વરસાદમાં. કે આ વિરહની વેદના વધતી જશે વરસાદમાં. હા, મને પણ યાદ તારી આવશે વરસાદમાં. કે આ વિરહની વેદના વધતી જશે વરસાદમાં. હા, મને પણ યાદ તારી આવશે વરસાદમાં. અને આ નશીલી બૂંદનો જ્યાં સ્પર્શ થશે દેહને, કે આ નશીલી બૂંદનો જ્યાં સ્પર્શ થશે દેહને, તીર સીધું આ હૃદય પર લાગશે વરસાદમાં. કે આ નશીલી બૂંદનો જ્યાં સ્પર્શ થશે દેહને, તીર સીધું આ હૃદય પર લાગશે વરસાદમાં. અને તું અચાનક આવશે ની આશ સાથે હર ઘડી. કે તું અચાનક આવશે ની આશ સાથે હર ઘડી. રાતભર નેણા અમારા, રાતભર નેણા અમારા જાગશે વરસાદમાં. કે તું અચાનક આવશે ની આશ સાથે હર ઘડી. રાતભર નેણા અમારા જાગશે વરસાદમાં. અને પર્વતો જેવો આ દિલનો ભાર ત્યાં હળવો થશે. કે પર્વતો જેવો આ દિલનો ભાર ત્યાં હળવો થશે. હાથ જ્યારે તું ખુશીથી ચૂમશે વરસાદમાં. કે પર્વતો જેવો આ દિલનો ભાર ત્યાં હળવો થશે. હાથ જ્યારે તું ખુશીથી ચૂમશે વરસાદમાં. અને અંતિમ શેર છે કે જ્યાં મિલન થશે વિરહમાં, ઝૂરતા બે દિલ તણું. કે જ્યાં મિલન થશે વિરહમાં, ઝૂરતા બે દિલ તણું. આ ધરા ને આ ગગન પણ ઝૂમશે વરસાદમાં. કે જ્યાં મિલન થશે વિરહમાં, ઝૂરતા બે દિલ તણું. આ ધરા ને આ ગગન પણ ઝૂમશે વરસાદમાં. આ વિરહની વેદના વધતી જશે વરસાદમાં. હા, મને પણ યાદ તારી આવશે વરસાદ. થેન્ક યુ સુચિતભાઈ. હવે આપણે સ્વાગત કરીશું તારાબેન પટેલનું. નમસ્કાર. પહેલાં તો મેં ગઝલ લખી હતી વરસાદ નથી આવ્યો ત્યારે, વિરહની. પણ પછી વરસાદ આવી ગયો એટલે મારે ગઝલ બદલી નાખવી પડી. અને પ્રકૃતિની બધી જ ઋતુઓમાં ચોમાસું એક એવી ઋતુ છે જે ધરતીને જ નહીં પણ માનવ હૃદયને પણ ભીંજવી જાય છે.
તો આવા જ શબ્દોને મેં મારી ગઝલમાં કંડારવાનો પ્રયાસ કર્યો છે. આપણે વરસાદ વધારે આવે તો પણ એને ખીજવાઈએ, ઓછો આવે તો પણ ખીજવાઈએ, અને એક એનું નામ લુચ્ચો વરસાદ, આપણે પહેલાંના સમયમાં એ પાઠ પણ આવતો હતો ગુજરાતીમાં, લુચ્ચો વરસાદ. તો એ લુચ્ચા વરસાદને મેં મારી ગઝલમાં કંડાર્યો છે. ગઝલ છે: લુચ્ચો કહે છે સૌ મને, કણને બનાવવું મણ છતાં લુચ્ચો કહે છે સૌ મને. હોઉં ના હું તો રણ છતાં લુચ્ચો કહે છે સૌ મને. કણને બનાવવું મણ છતાં લુચ્ચો કહે છે સૌ મને. હોઉં ના હું તો રણ છતાં લુચ્ચો કહે છે સૌ મને. સૂકી ધરાને પીવડાવીને અમૃત લીલી કરો, સૂકી ધરાને પીવડાવીને અમૃત લીલી કરું. આપું ના હું ભાષણ છતાં લુચ્ચો કહે છે સૌ મને. આપું ના હું ભાષણ છતાં લુચ્ચો કહે છે સૌ મને. મેઘ ધનુષ્યના રંગથી જામે મહેફિલ આભમાં, મેઘ ધનુષ્યના રંગથી જામે મહેફિલ આભમાં. ત્યાં પાથરું કામણ છતાં લુચ્ચો કહે સૌ મને. ત્યાં પાથરું કામણ છતાં લુચ્ચો કહે છે સૌ મને. ફણીધરના ઘરમાં જળ ભરાતા ઘર વિહોણા થાય તે, ફણીધરના ઘરમાં જળ ભરાતા ઘર વિહોણા થાય તે. મસ્તી કરે ના ગણ છતાં લુચ્ચો કહે સૌ મને. મસ્તી કરે નાગણ છતાં લુચ્ચો કહે છે સૌ મને. કાળા ડિબાંગી વાદળો સાથે ધુરંધર પણ બનું, કાળા ડિબાંગી વાદળો સાથે ધુરંધર પણ બનું. ઝરમર વર્ષો શ્રાવણ છતાં લુચ્ચો કહે સૌ મને. ઝરમર વર્ષો શ્રાવણ છતાં લુચ્ચો કહે છે સૌ મને. દોસ્તી પુરાની વૃક્ષ સંગે તેને કાપે માણસો, દોસ્તી પુરાની વૃક્ષ સંગે તેને કાપે માણસો. ગરમીનું એ કારણ છતાં લુચ્ચો કહે સૌ મને. ગરમીનું એ કારણ છતાં લુચ્ચો કહે સૌ મને. અને અંતિમ શેર છે: સુણોને અંતરનાદને વરસાદ, સુણોને અંતરનાદને વરસાદ વધુને જશ મળે, વરસાદ વધુને જશ મળે. એનું દુઃખ મને મણ છતાં લુચ્ચો કહે સૌ મને. એનું દુઃખ મને મણ છતાં લુચ્ચો કહે છે સૌ મને. વરસાદ અને વહુને કદી જશ મળતો નથી, એના આધારે મેં આ બનાવ્યું છે. કણને બનાવવું મણ છતાં લુચ્ચો કહે છે સૌ મને. હોઉં ના હું તો રણ છતાં લુચ્ચો કહે છે સૌ મને. થેન્ક યુ. તારાબેન, તમારો આભાર. આપણા ઉત્તમ સાહિત્યકારોએ આપણને વરસાદના અનેક ગીતો આપ્યા છે. શ્રી ભગવતી કુમાર શર્માનું એક ગીત છે કે હરિવર ઉતરી આવ્યા નભથી ગાતા મેઘ મલ્હાર. એક જ લીટીમાં વધારે કહી જાય, કેટલું બધું કહી દીધું એમણે. તો જળ વરસ્યુંને થયો હરિનો સીધો સાક્ષાત્કાર. કે છે આગળ કે ફૂક હરિએ હળવી મારી ગાયબ બળબડલું, શ્વાસ હરિના પ્રસર્યા માટી સ્વયં બની ખુશ્બુ. ખોખારો હરિએ ખાધો ને વાદળ ગરજ્યા ઘોર, સહેજ વાંસળી હોઠે અડાડી ટહુક્યા મનભર મોર. ત્રિભુવન મોહન નેત્ર પલકને ઝબકત વીજ ચમકાર, જળ વરસ્યુંને થયો હરિનો સીધો સાક્ષાત્કાર.
એ ગાઈ પણ શકાય છે આવી રીતના. મેં કોશિશ કરી છે કે વાદળમાં ઘેરાયો હરીનો રંગ સબર ઘનશ્યામ, હરી પગલે આ ગલી બની શ્રાવણનું ગોકુળ ધામ, શ્રાવણનું ગોકુળ ધામ. સાને પગ મારે નિધ નિધ નિસા નિસા મારે નિ પ મા પની સારે ની સા. પ્રેમ અમીરસ હરીને હૈયે, પ્રેમ અમીરસ હરીને હૈયે તેનું આ ચોમાસું, નામ સ્મરણને શબ્દે નભને નૈણથી વહેતા આંસુ. મેઘ ધનુષમાં મોર પિચ્છુનો રંગ સર્વ રંગ આકાર, જળ વરસ્યુંને થયો હરિનો સીધો સાક્ષાત્કાર. તો આ સુંદર રચના સાથે હવે હું આવકારીશ લીલાબેન પટેલ. નથી આવેલા? લીલાબેન પટેલ નથી આવેલા. તો આપણે હવે સ્વાગત કરીશું હિનાબેન શાહનું. ઉદયભાઈ શાહ આવેલા છે? માં સરસ્વતીના ચરણોમાં નમન અને આપ સૌને નમસ્કાર. આજે ગઝલ નથી પણ ગીત છે. ગાવાની નથી, ચિંતા નહીં કરો. શીર્ષક છે વરસાદને ઠપકો. કે આવરે વરસાદ, આવરે વરસાદ એમ કીધું જરાક, આવરે વરસાદ એમ કીધું જરાક, ત્યાં તો ધોધમાર આવું વરસાય. આવરે વરસાદ એમ કીધું જરાક, ત્યાં તો ધોધમાર આવું વરસાય. વસ્તર ફાટે તો એને બખિયા મરાય, વસ્તર ફાટે તો એને બખિયા મરાય. કંઈ ફાટેલા વાદળ સંધાય, કંઈ ધોધમાર આવું વરસાય. હમણાં જ તાજેતરનો દાખલો છે. ઝરમર ઝરમર થોડી વરસાવે વાલપ, ઝરમર ઝરમર થોડી વરસાવે વાલપ, તો હૈયાએ પાણી થઈ જાય. ઝરમર ઝરમર થોડી વરસાવે વાલપ, તો હૈયાએ પાણી થઈ જાય. સાંભેલા ધર તારી વનરાજી ખીલવે, તો તારુંય પાણી મપાય. સાંભેલા ધર તારી વનરાજી ખીલવે, તો તારુંય પાણી મપાય. મનખાના તરસેલા હૈયામાં આમ કંઈ ધસમસતા વાલને ઢોળાય. કંઈ ધોધમાર આવું વરસાય. બીજો બંધ છે કે ઢોળાવો દેખીને ઉછળતા કૂદનતા, દળદળતી દોટ સાને મેલતો. ઢોળાવો દેખીને ઉછળતા કૂદલતા, દળદળતી દોટ સાને મેલતો. નોતરા વિનાય આમ ઘરમાં ઘૂસી જાય, નોતરા વિનાય આમ ઘરમાં ઘૂસી જાય, સાને મર્યાદાને તોડતો. ગાંડાતુર માણસને બાંધી રખાય, ગાંડાતુર માણસને બાંધી રખાય. કંઈ નદીઓને ખીટે બંધાય, આવું કંઈ ધોધમાર આવું વરસાય. આવરે વરસાદ એમ કીધું જરાક, ત્યાં તો ધોધમાર આવું વરસાય. વસ્તર ફાટે તો એને બખિયા મરાય, કંઈ ફાટેલા વાદળ સંધાય, કંઈ ધોધમાર આવું વરસાય. થેન્ક યુ. થેન્ક યુ હિનાબેન. વરસાદ આપણને ક્ષણસ્થ ભાવ શું છે એનો ખ્યાલ આપે છે. કે ક્ષણમાં સ્થિર
બીજું કંઈ પણ હોય, પણ વરસાદ એકવાર આવે ને તો આપણું એકવાર તો એના પર જ ખાલી ધ્યાન હોય. એ જ ક્ષણમાં આપણે બીજું બધું ભૂલીને કરી શકીએ. જેમ મંદિરમાં ઘંટ વાગે અને એનું ગુંજન આપણને એકાગ્ર કરી નાખે થોડી ક્ષણો પૂરતું, એવી જ રીતના ટન કરીને ઘંટ વાગે ને કેવો આપણને આદેશ મળી જાય કે આ ક્ષણમાં આવી જવાનું. પહેલો વરસાદ પડે એટલે સ્થળ કાળ ભૂલીને આપણે એ જ ક્ષણમાં ખોવાઈ જઈએ, બસ જોતા રહી જઈએ. આ ક્ષણસ્થ ભાવ આપણા મનને રિસેટ કરે, ક્લેરિટી આપે ને નવી ચેતના પૂરે. ગીતો બધા ઘણા બધા છે અને આજે પ્રસ્તુત કરવાવાળા જે કવિઓ છે ને લિસ્ટ પ્રમાણે એટલા આવેલા નથી, એટલે કોઈએ બબ્બે ગીતો પણ એક રાઉન્ડ પૂરો થઈ જાય પછી હા કોઈને ઈચ્છા હોય તો આપણે લઈશું. 7:15 સુધીની આપણી લિમિટ છે, હજુ આખો 1 કલાક બાકી છે. તો એક બહુ સરસ ગીત છે, એનો એક ટૂંક હું ગાઈશ. ઘણા બધા ગીતો છે. વાદળ વાદળ વરસો પાણી, વાદળ વાદળ વરસો પાણી, અમને મોજ પડે રમવાની, રીમઝીમ વરસો રૂમઝુમ વરસો, ઝીણું ઝીણું ઝરમર વરસો, મોજ પડે ફોરા ઝીલવાની, વાદળ વાદળ. તો આ ગીત સાથે હું આવકારીશ શ્રી ગિરીશભાઈ શર્માને. તાળીઓથી એમનું સ્વાગત કરીશ. હિનાબેન, ગઝલ ખૂબ સારી વસ્તુ છે ને મને પણ બહુ ગમે લખવાની ને એમ પણ આ વારે વારે ગઝલ છે ઓચાઈ ગયેલો છે જરાક, એટલે આજે ગઝલ નથી લાવ્યો, આજે દોહા લાવેલો છે. એટલે સાહેબ હે હા ને એટલે થોડું આવવું જ જોઈએ એવું મને લાગ્યા કરે, અને સ્વભાવ એવો કે બોલાઈ જાય એટલે બોલું. આજે જરા દોહા સાહેબ દોહા પર આજે ને દોહાની રીતે જ કહેવાય, એટલે અમે ભટ્ટ લોકો એટલે જરાક એવું બોલાઈ જાય અમારે. હા શંકર શિર પર ગંગ બિરાજે, શંકર શિર પર ગંગ બિરાજે, નિતરે સરસર ગંગધારા, હિમ શિખર પર સંગ ભવાની, નાચે થરથર નટરાજા. શિવજી નટરાજ એમની સ્તુતિ કરીને શ્રાવણ વર્ષે ઝરમર ઝરમર, શ્રાવણ વર્ષે રાજુભાઈ, શ્રાવણ વર્ષે ઝરમર ઝરમર મયુર થનગત રૂપાળા, આભ ગરજે ભાદરવે ધડધડ, મેંઢક મલ્હાર ગાનારા. બારે મેઘ ખાંગા થઈ થઈ, વાદળ ટોળા કાળા કાળા, વીજ ઝબૂકે ઝગમગ ઝગમગ, નભમાં હે ધાડા. ઘનઘોર ઘટા આકાશે ગરજે, ઐરાવત દોડે હજારા, ધૂમ ધડામ દુધુંબી વાગે, નાદ નિનાદ ભૂંગળ ભારા. ગગનની કોરે કોરે ચમકે, અઢળક વર્ષે ધારે ધારે, અમૃત વર્ષે ધરતી માથે, મબલખ વર્ષે ચિક્કારે. અલખ ગોખથી પહાડે વર્ષે, જંગલ મંગલ તરબોડી, ટોચથી ઝાડવા ડાળે લપસે, તરુવર કોમળ વલ્લોરી. વ્યોમ ભૌમ થઈ એકાકારે, લીલા હરિયાળા મલકમલ કે, ઝરણા હરણા થઈ ઉછળે, નદીના આડાસર વરછલકે. જળ અમૃત છે, જળ જીવન છે, ખેચર ભૂચર આધારા, ટપક ટપક ટપ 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 ટપકે, સ્થિર નીર થઈ જલધારા. ખેતર પુલકિત હળથળ ખેડી, જગત તાત બીજ વેરી, કિંચિત સિંચિત બોમ તળેટી, ધાન ઉગત ભૂતળ ફોડી. થોડું વિષયથી એ થાય છે પણ ગમશે. સરગલોકમાં રંભા નાચે, ઉર્વશી મેનકા સંગાથે, ધરતી લોકમાં નાર નવેલી, ઘેલી પનિહારી ભાગે.
ભીંજાતા ચણિયાને ચોળી સદ્ય સ્નાતા ગોરી છોરી, યમુના તીરે ગ્વાલન ટોળી શ્યામ કાન ગોપી ભોળી. હવે આ બધું થાય છે તેનું મને કવિ તરીકે કૌતુક થાય. કૌતુક થાતા કેવા કેવા, હરિલીલા સમજ ન આવે. સાગરથી અધ્ધર જળ ચડી, સાગરથી અધ્ધર જળ ચડી, ઉતરે ફરી ભૂતળ આવે, ઉતરે ફરી ભૂતળ આવે. આભાર. આભાર ગિરીશભાઈ, બહુ મજા આવી. બીજું પણ એક ગીત તૈયાર રાખજો. હવે આપણે બોલાવીશું શ્રી ઉદયભાઈ શાહને. આવો. નમસ્કાર મિત્રો, આ મારો પહેલો પ્રયાસ છે પબ્લિક સ્પીકિંગનો, એટલે કંઈ ભૂલચૂક હોય તો એ કરી લેજો. નિયમિત રીતે અનિયમિત બનતું ચોમાસું સમગ્ર જીવસૃષ્ટિને અકળાવી મૂકે છે. ચોમાસું કોરું જવાના અનેક કારણો પૈકીની અમુક ઘટનાઓ જે મને સૌથી કારણભૂત લાગી તેને મેં અહીં સ્વરચિત કૃતિ રૂપે પ્રસ્તુત કરવાનો પ્રયાસ કર્યો છે. શીર્ષક છે ક્યાંથી આવે ચોમાસું. નથી અટકતા બળાત્કારોને નારીઓ પરના આતંક, નથી અટકતા બળાત્કારોને નારીઓ પરના આતંક, અનેક દુષ્ટોના દુષ્કૃત્યોથી નથી અટકતા આંસુ. ક્યાંથી આવે ચોમાસું. વહુમાં દિશે નહીં દીકરી, વહુમાં દિશે નહીં દીકરી ને કડવી લાગે વહુને સાસુ. ઘરડા ઘરમાંના મા બાપો વહાવતા રહેશે આંસુ. તો ક્યાંથી આવે ચોમાસું. નથી અટકતો વિનાશકારી વૃક્ષ નિકંદનનો આતંક, નથી અટકતો વિનાશકારી વૃક્ષ નિકંદનનો આતંક, અને નથી અટકતા વૃક્ષોએ વહાવેલા છૂપા આંસુ. ક્યાંથી આવે ચોમાસું. વાદળીઓના ગર્ભ જળને સૂકવે, વાદળીઓના ગર્ભ જળને સૂકવે સૂર્યદેવનો પ્રકોપ. વિવશ વાદળીઓ પણ જ્યારે મજબૂર વહાવવા આંસુ. ક્યાંથી આવે ચોમાસું. વગર વાંકે ભોગવે ખેડૂતો જળ સંકટનો શ્રાપ, વગર વાંકે ભોગવે છે ખેડૂતો જળ સંકટનો શ્રાપ. મેઘાતુર એમની આંખોના જ્યાં સુધી નહીં અટકે આંસુ. ક્યાંથી આવે ચોમાસું. ઉદ્યોગો અને યુદ્ધો વધારતા રહે પ્રદૂષણનો ફેલાવો, ઉદ્યોગો અને યુદ્ધો વધારતા રહે પ્રદૂષણનો ફેલાવો. પર્યાવરણ બહાવે પણ જ્યાં વિવસતાના આંસુ. ક્યાંથી આવે ચોમાસું. ક્યાં અટકે છે સત્તાધીશોની વિશ્વ વિજેતા બનવાની ઘેલછા, ક્યાં અટકે છે સત્તાધીશોની વિશ્વ વિજેતા બનવાની ઘેલછા. નિર્દોષ મૃતક પરિવારજનોના નથી અટકતા આંસુ. તો ક્યાંથી આવે ચોમાસું. અને છેલ્લે દુર્ગુણોનો નિષેધ કરવા, દુર્ગુણોનો સૌ નિષેધ કરવા કરી રહ્યો સૌને સૂચિત. સુખી થઈ સૌને સુખી કરો, કહી રહ્યો આ ઉચિત, કહી રહ્યો આ ઉચિત. થેન્ક યુ. આભાર ઉદયભાઈ. જીવનની મોટી મોટી મહત્ત્વની બાબતો છોડી દેવા તૈયાર છે કવિ વરસાદ માટે અને બાળપણ માટે. વરસાદ એટલે ક્ષણસ્થ રમ્ય ભવ વિભોર ઈશ્વર સ્વરૂપ, જે કવિ સુદર્શન ફાકીર એ ગાયું છે. એટલે એ લખ્યું છે ને જગજીતસિંહનું આપણે સૌથી જાણીતું એક ગીત છે.
ये दौलत भी ले लो, ये शोहरत भी ले लो, भले छीन लो मुझसे मेरी जवानी, मगर मुझको लौटा दो बचपन का सावन, वो कागज की कश्ती, वो बारिश का पानी, वो कागज की कश्ती, वो बारिश का पानी. કાગજ કી કસ્તી એટલે કલ્પના, આશા, ઈચ્છા, સકારાત્મકતા અને બાળપણ. એ ડૂબી જાય તો બીજી તરત બનાવીને મૂકી શકાય, એટલે એમાં ખોવાતું નથી. તો આપણે આગળ બોલાવીશું શ્રી રાજેન્દ્રભાઈ લુહારને. તાળીઓથી એમનું સ્વાગત કરીશું. નમસ્કાર. વરસાદ નહોતો આવતો ત્યારે અમે આ રચના લખેલી. હવે બીજા રાઉન્ડમાં વરસાદ આવી ગયો છે એના માટે સંભળાવીશું. અત્યારે નહોતો આવતો એ સંભળાવી દેવું. મતલા શેર છે. વરસાદ વરસે નહીં, વરસાદ વરસે નહીં, મન કેમ તરસે હજી, તું આમ હંમેશ મનમાની જ કરશે હજી. ભેગા થયા વાદળો આકાશમાં કામથી, ભેગા થયા વાદળો આકાશમાં કામથી, ને આ બધું છે છતાં ના કેમ વરસે હજી. જો કોઈ આ જિંદગી પાણી વિના જીવશે, જો કોઈ આ જિંદગી પાણી વિના જીવશે, ના હોય પાણી જરા તો જીવ મરશે હજી, ના હોય પાણી જરા તો જીવ મરશે હજી. સૂકી પડી લાગણી આંખોએ છલકાય છે, સૂકી પડી લાગણી આંખોએ છલકાય છે. શું ઇન્દ્ર રાજા ભલા વર્ષાને ધરશે હજી, શું ઇન્દ્ર રાજા ભલા વર્ષાને ધરશે હજી. દુઃખી થયા છે બધા પાણી વિના આજ તો, દુઃખી થયા છે બધા પાણી વિના આજ તો. સૂકી પડી છે નદીઓ કોણ ભરશે હજી, સૂકી પડી છે નદીઓ કોણ ભરશે હજી. ઉકળાટ સાથે બફારો આજ દેખાય છે, ઉકળાટ સાથે બફારો આજ દેખાય છે. પૃથ્વી રહી શાંત દુઃખો કોણ હરશે હજી, પૃથ્વી રહી શાંત દુઃખો કોણ હરશે હજી. મકતા શેર છે છેલ્લો. હું રાજ ને નદીઓ આજે ભલે શાંત છે, હું રાજ ને નદીઓ આજે ભલે શાંત છે. આકાશની આગ તો ક્યારેક ઠરશે હજી, આકાશની આગ તો ક્યારેક ઠરશે હજી. વરસાદ વરસે નહીં, મન કેમ તરસે હજી, તું આમ હંમેશ મનમાની જ કરશે હજી. ધન્યવાદ. થેન્ક યુ રાજેન્દ્રભાઈ. હવે બોલાવીશ દિનાજબેન પટેલને. તાળીઓથી આપનું સ્વાગત કરીશું. નમસ્કાર મિત્રો. મારા કાવ્યનું શીર્ષક છે કોરું ચોમાસું. હું કાવ્ય લખી રહી છું બે વાત ઉપર, હું કાવ્ય લખી રહી છું બે વાત ઉપર. એક તારા મિલનની ઝંખના ઉપર અને બીજી પહેલા વરસાદ ઉપર. તું પહેલા વરસાદમાં ભીંજાતો ભીંજાતો મને મળવા આવીશ ત્યારે સૌ પ્રથમ તો હું તારા ભીના ભીના ભૂખરા કેશને મારા પાલવથી કોરા કરી દઈશ અને પછી તારા મુખારવિંદને ચૂમી લઈશ. તારી મદમસ્ત આંખોમાં આંખો પરોવી અપલક નેત્રે તને નિરખતી જ રહીશ. તારા ગરમ ગરમ હોઠ ઉપર મારા નરમ નરમ હોઠ ચીપકાવી તારી મજબૂત ભૂજાઓમાં જકડાઈ જઈશ. તારા ઊના ઊના શ્વાસોશ્વાસમાં મારા ધકધકતા શ્વાસ અર્પી તને અર્પણ થઈ જઈશ. પણ મનની મનમાં જ રહી ગઈ.
તે કેટલાય ચોમાસા કોરા ગયા, પણ તું ના આવ્યો તે ના જ આવ્યો. મિત્રો, આ તો ખુલ્લી આંખે જોયેલા સોનેરી સમણાની વાત છે, અને સપના તે કોઈ દિવસ સાચા પડતા હશે ભલા. તેમ છતાં તારી બિઝી લાઈફમાંથી કોઈક વાર સમય મળે ને અચાનક જ મારી યાદનું એકાદ ઝાપટું તને સ્પર્શી જાય તો તું બે ધડક આવજે. તું મને પૂછીશ કે હું તારા માટે શું લઈ આવું? હિનાબેન, તું મને પૂછીશ કે હું તારા માટે શું લઈ આવું, એ પહેલાં હું જ તને કહી દઉં કે બસ તું આવજે. મુશળધાર વરસાદ લઈને આવજે. મને નખશીક ભીંજવીને મારા કોરા ચોમાસાને તરબતર કરી દેજે. બસ તું આવજે. થેન્ક યુ. દિનાશબેન પટેલનો આભાર. ખુશીના વરદાન સ્વરૂપે માગણી કરે છે કવિ નિદા ફાઝલી. ગાયું છે જગજીતસિંહે પાછું. ગરજ બરસ પ્યાસે ધરતે પર ફિર પાની દે મૌલા. ગરજ બરસ પ્યાસે ધરતે પર ફિર પાની દે મૌલા. चिड़ियों को दाने बच्चों को गुड़धानी दे मौला. તો આ જ ગીત સાથે શ્રી મીનાક્ષીબેન ચાંપાનેરીને સ્વાગત કરીશ. આવો, તાળીયાથી એમને વધાવીશું. નમસ્કાર. આ વર્ષે તો વરસાદે એટલી બધી રાહ જોઈ, મારે જઈને તો ટેન્શન થઈ ગયું કે આ કે સુપર અલનીનો ને આ તે ને મને પણ પ્રકૃત ભગવાન જે કુદરતનો આભાર માનીએ કે આટલા વર્ષ 60 વર્ષના કોઈ દિવસ એવું નથી બન્યું કે વરસાદ આવ્યો નથી. પણ મારી મને એટલી બધી આમ થાય કે જાણે મારા જીવન અટકી પડવાનું એટલી બધી થતું હતું. તો આ થોડા વર્ષો પહેલાં લખાયેલા તો કાવ્યો છે, તો એ રજૂ કરું છું. થોડા હળવા સ્વરૂપમાં કરવું હતું પણ મળ્યું જ નહીં મને કાવ્ય. આ પૃથ્વી આમ ભળભળ સળગે અને વાદળને તેડાવવા આજીજી કરે. આ પૃથ્વી આમ ભડભડ સળગે અને વાદળને તેડાવવા આજીજી કરે. એનું તડપવું, એનું છટપટવું હાહાકાર કરે અને આપ તૂટી જ પડે સાંભેલા ધાર. પૃથ્વીની તરસને આકંઠ પાન કરાવે, પૃથ્વીની તરસને આકંઠ પાન કરાવે. ભળભળતી જ્વાળાઓ જેવી શ્રુધા શાંત કરે, ભળભળતી જ્વાળાઓ જેવી શ્રુધા શાંત કરે. નવપલ્લવિત દરેક ક્ષણ ક્ષણ કણ કણ, નવપલ્લવિત દરેક ક્ષણ કણ કણ કરે. એ શું પ્રેમ નથી, એ શું પ્રેમ નથી, એ શું વિરહીણી ધરાનું સૃષ્ટિને રસપાન નથી. શું મારી પ્રતીક્ષા એટલી ધખે, નભની જેમ ગાંડો તૂર થઈને તો જ તું હરશે. એક નાની રચના છે. હવે ઊંઘ ક્યાં આંખ મહી, હવે ઊંઘ ક્યાં આંખ મહી. તૂટી પડ્યો જલપ્રપાત યાદનો, તૂટી પડ્યો જલપ્રપાત યાદનો. હું તો આખે આખી ભીની ભીની, હું તો આખે આખી ભીની ભીની. જળબંબોળ જળબંબોળ, જગત આખું જળબંબોળ. નથી વાદળ નથી વરસાદ, નથી વાદળ નથી વરસાદ. આ તો આંસુઓની લણ ભાઈ, આંસુઓની લણ. અશ્રુઓની પાછળ પાછળ, અશ્રુઓની પાછળ પાછળ કલ્પનોની ઝાડ ભાઈ, આ તો કલ્પનોની ઝાડ. હું તો ભીની ભીની, હું તો ભીની ભીની અમૃત વર્ષા તૂટી જ પડી. હું તો જળબંબોળ, હું તો જળબંબોળ, જગ આખું જળબંબોળ.
ક્યાં છે વારી, ક્યાં છે વારી, ક્યાં છે વર્ષા, ધખ્યું કેટલું આકાશ મારું, ધખ્યું કેટલું આકાશ મારું, તિરાડ મોટી મોટી, તોય નથી વાદળ, તોય નથી વાદળ, નથી વર્ષા, પાણી ખૂટી પડ્યું તારી આંખે, પાણી ખૂટી પડ્યું તારી આંખે, તોય હું તો ભીની ભીની, તોય હું તો ભીની ભીની, જગત આખું ભીનું ભીનું, જળબંબોળ જળબંબોળ. થેન્ક યુ મીનાક્ષીબેન. કૃપેશભાઈ પુરોહિત આવેલા છે, આવો. કૃપેશભાઈ પુરોહિતનું આપણે સ્વાગત કરીશું તાળીઓથી. આમ તો સૌને નમસ્કાર મારા. આમ તો મનુષ્યનું 70% જળનું શરીર છે આમ જોવા જઈએ તો, છતાં જળની જરૂર પડે છે. બહુ વર્ષો પહેલાં મેં એક નાનું મુક્તક લખેલું. કુદરત જ્યારે આપણને આપે છે ને તે આપણી જરૂરિયાત પ્રમાણે આપણી પ્રકૃતિઓ પણ આપે છે. અને તે વખતે મેં એમ લખેલું કે નદીએ પોતાનામાં અસીમ ઉર્મી અને દયા ભર્યા હશે. નદીએ પોતાનામાં અસીમ ઉર્મી અને દયા ભર્યા હશે ત્યારે જ કુદરતે ખળખળ વહેતું જળ આપ્યું હશે. આ બહુ વર્ષો પહેલાં લખેલું. અને એક આક્રોશનું છે નદી વિશે, પછી તમને મારી આ રચનાનો કે આજે નદી પણ ચોધાર આક્રંદ સાથે આંસુએ રડી હતી. આજે નદી ચોધાર આંસુ અને આક્રંદ સાથે રડી હતી જ્યારે એના ખોળે એક માસૂમ બાળકી પોડી હતી. બહુ વર્ષો પહેલાં 10-12 વર્ષ પહેલાં લખેલું છે. હવે આ મારું જે આ કાવ્ય છે એમાં ચોમાસું છે, પ્રેમ છે, પ્રકૃતિ છે, ત્રણનો સમુદ્ર છે. અને શીર્ષક છે ધરતી આજે સ્વર્ગ દિશે. ધરતી આજે સ્વર્ગ દિશે પાંદડે પાંદડે ઝાકળ, ધરતી આજે સ્વર્ગ દિશે પાંદડે પાંદડે ઝાકળ, વર્ષાની લાગે નમ મંડળે વાદળે વાદળે સાકળ. ધરતી આજે સ્વર્ગ દિશે પાંદડે પાંદડે ઝાકળ, વર્ષાની લાગે ધમ મંડળે વાદળે વાદળે સાકળ. પેલો સૂરજ અગન ઓગતો પરસેવે ભીંજવે, પેલો સૂરજ અગન ઓગતો પરસેવે ભીંજવે, પ્રકૃતિ હેતે વર્ષે લાગે ધરાની પ્યાસ બુઝાવે. બીજળું પેલું ફૂટવા માટે થાય બાવરું અકળ, બીજળું પેલું ફૂટવા માટે થાય બાવરું અકળ, વર્ષાની લાગે ધમ મંડળે વાદળે વાદળે સાકળ. હું એટલે ને વહાલી આંગણ પ્રેમ રસ જો ભીજવે, હું એટલે ને વહાલી આંગણ પ્રેમ રસ જો ભીજવે, પેલો મહિલો ચોધાર નીરે મને હૃદય કેવો પજવે, પેલો મહિલો ચોધાર નીરે હૃદય કેવો પીજવે. આગળ આગળ એ દોડે ને પાછળ પાછળ આતમ સવળે, આગળ આગળ એ દોડે ને પાછળ આતમ સવળે, વર્ષાની લાગે ધમ મંડળે વાદળે વાદળે સાકળ. મોરલો ટહુકે પેલો દેડકો ડ્રામ ડ્રામ બોલી ભીંજવે, મોરલો ટહુકે પેલો દેડકો ડ્રામ ડ્રામ બોલી ભીંજવે, સકળ જગમાં ટાઢક પાસે હાસ ઉદ્ગાર આવે, સકળ જગમાં ટાઢક પાસે હાસ ઉદ્ગાર આવે. નામ એનું વર્ષા રાણી પાવન પંથ ભીંજાતા મળે, નામ એનું વર્ષા રાણી પાવન પંથ ભીંજાતા મળે, વર્ષાની લાગે ધમ મંડળે વાદળે વાદળે સાકળ. છેલ્લું છે ધરતી લીલી મંડળું રંગબેરંગી ચિત્રું મારું ભીંજવે, ધરતી લીલી મંડળું રંગબેરંગી ચિત્રું મારું ભીંજવે, વનરાજીમાં અનિલ ડોલે પ્રેમ સુગંધમાં સૌને ચકરાવે, વનરાજીમાં અનિલ ડોલે પ્રેમ સુગંધમાં સૌને ચકરાવે. ઈશ આજે રાધા સંગે રમેશ રાજ કેવા જગ વચાળે, ઈશ આજે રાધા સંગે રમે રાસ કેવા જગ વચાળે, વર્ષાની લાગે ધમ મંડળે વાદળે વાદળે સાકળ, ધરતી આજે સ્વર્ગ દિશે પાંદડે પાંદડે ઝાકળ.
થેન્ક યુ કૃપેશભાઈ. એક લોકગીત મને મળેલું. લોકગીત એટલે નદી કિનારે મળેલો પથ્થર. કંઈ આપણે એટલે એટલું બધું ઘડાયેલું હોય, ગોળ થઈ ગયેલું હોય, પથ્થર જેવો ગોળ હોય, એને તમે ઘરે લાવીને શિવલિંગ પણ બનાવી શકો અને રમી પણ શકો. સિક્કો કે ઘરેણું મળે તો આપણે કોઈનું મંદિરે ચડાવવું પડે. લોકગીત આપણું પોતાનું બનાવી શકાય. તો હેજી વરસે વરસાદના છાંટા, વરસાદ મને વાલો લાગે, હવે મહેકે છે ફૂલ અને કાંટા. ફૂલ તો મહેકે પણ કાંટા પણ મહેકે. હવે મહેકે છે ફૂલ અને કાંટા, વરસાદ મને વાલો લાગે. છાંટા પડે રે એવા છાંટા પડે, જાણે જુવારમાં કાઈના દાણા પડે. છાંટા પડે રે એવા છાંટા પડે, જાણે મોતીડા મોરને મજા ના પડે. મોતીડા મોરને એટલે કેરીનો મોર, જેમાં ઝીણા ઝીણા પેલા મોતી જેવા, એનો અર્થ છે. હું તો મારું બગીચામાં આટા, વરસાદ મને વાલો લાગે. એ ગીત સાથે હવે અનિકેતભાઈ અખાડે પણ આવેલા નથી. હિતેન્દ્રભાઈ ટેલર આવેલા છે. આવો હિતેન્દ્રભાઈ, તાળીઓ સાથે અમને બોલાવીશું. નમસ્કાર. થેન્ક યુ. એક ગીત છે વર્ષા માટેનું, એ હું રજૂ કરું છું. વાદળ વચ્ચે વીજ ઝબૂકે, ઝરમર વરસે વરસારણ. વાદળ વચ્ચે વીજ ઝબૂકે, ઝરમર વરસે વરસારણ. ચૈત્ર વૈશાખની સૂકી ધરા, થાય પાણી પાણી. ચૈત્ર વૈશાખની સૂકી ધરા, થાય પાણી પાણી. આવો આવો ને વર્ષા રાણી, હેતથી વધાવો વર્ષા રાણી. આવો આવો ને વર્ષા રાણી, હેતથી વધાવો વર્ષા રાણી. વાદળ વચ્ચે વીજ ઝબૂકે, ઝરમર વરસે વર્ષા રાણી. કોબામાં જળઝીલી, કોબામાં જળઝીલી, મન મારું પાણી પાણી. તરસી ધરતીને તરસ્યું દિલ, ઝંખના સેવે ઉર ઉમંગે. તરસી ધરતી ને તરસ્યું દિલ, ઝંખના સેવે ઉર ઉમંગે. વાદળ વચ્ચે વીજ ઝબૂકે, ઝરમર વરસે વર્ષા રાણી. ઇન્દ્રધનુષના રંગો જોઈ, હૈયે હરખના મોજા ઉછળે. ઇન્દ્રધનુષના રંગો જોઈ, હૈયે હરખના મોજા ઉછળે. આવો આવો ને વર્ષા રાણી, હેતથી વધાવો વર્ષા રાણી. વાદળ વચ્ચે વીજ ઝબૂકે, ઝરમર વરસે વર્ષા રાણી. થેન્ક યુ. આભાર. થેન્ક યુ હિતેન્દ્રભાઈ. હવે આપણે એક છેલ્લી એન્ટ્રી, સંગીતાબેન ચૌહાણ, તમારું સ્વાગત છે તાળીઓથી. અને એમના પછી કોઈને પણ ઇતર વિષય પણ બોલવું હોય, કવિતા. હા, નામ નથી બધાનું. એટલે આપણું એક આવર્તન પતી ગયું છે, એટલે હવે કોઈને ઈચ્છા હોય તો આવીને બોલી શકો છો. સૌને શુભ સંધ્યા.
પ્રથમ તો મને અત્રે ઉપસ્થિત રાખીને ગઝલ પઠનની તક આપવા માટે હું સયાજી વૈભવ લાઇબ્રેરી અને આયોજકોનો અને સંચાલકશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સાથે મારી ગઝલ પ્રસ્તુત કરું છું. આપી લીલું નજરાણું બબ્બે પાડીમાં કામ કરે છે. આપી લીલું નજરાણું બબ્બે પાડીમાં કામ કરે છે. હમણાં ચોમાસું બબ્બે પાડીમાં કામ કરે છે. ને ભાદરવો ઝીલીને એને માટી થઈ જાવું છે. ભાદરવો ઝીલીને એને માટી થઈ જાવું છે. ભીતોનું મન કુંવારું બબ્બે પાડીમાં કામ કરે છે. અને શેર છે, ભીંજાવાને દોડી જાતું મન ઉંબરથી પાછું વાળે. ભીંજાવાને દોડી જાતું મન ઉંબરથી પાછું વાળે. મોટા ઘરની વહવારું બબ્બે પાડીમાં કામ કરે છે. અને હિનાબેન શેર છે, રાતે ઇન્સ્ટાગ્રામ સવારે ટ્વિટર પર ફોરા આવ્યા છે. રાતે ઇન્સ્ટાગ્રામ સવારે ટ્વિટર પર ફોરા આવ્યા છે. કોણ ટપાલી થઈ પાછું બબ્બે પાડીમાં કામ કરે છે. અને છેલ્લો શેર, જાંબુડીના જોરે કાળી પીડીને ટક્કર મારે છે. જાંબુડીના જોડે કાળી પીડીને ટક્કર મારે છે. છત્રીઓનું ધીંગાણું બબ્બે પાડીમાં કામ કરે છે. આપી લીલું નજરાણું બબ્બે પાડીમાં કામ કરે છે. હમણાં ચોમાસું બબ્બે પાડીમાં કામ કરે છે. થેન્ક યુ વેરી મચ. ખૂબ ખૂબ આભાર. દીદી બીજી લેવી હોય તો લઈ લો. સેકન્ડમાં મને મોબાઈલ જો. એક વરસાદની જ ગઝલ લઈશ. ગઝલ પ્રસ્તુત કરું છું. આ તરફ વરસાદ છે ને તે તરફ વરસાદ છે. આ તરફ વરસાદ છે ને તે તરફ વરસાદ છે. બસ અમારે મન તમારો હર હરફ વરસાદ છે. અને એક કૂણું પાન ફૂટ્યું વાત રણમાં વિસ્તરી. એક કૂણું પાન ફૂટ્યું વાત રણમાં વિસ્તરી. પ્રશ્ન ચર્ચાસ્પદ બન્યો છે, કઈ તરફ વરસાદ છે. ને હિનાબેન, છેક ભીંજાવા છતાં એ વાત છાની રાખજો. છેક ભીંજાવા છતાં એ વાત છાની રાખજો. આ બધા જાણી જશે કે આ તરફ વરસાદ છે. અને આમ તો આપણ ઉભયનું એક ઘર ના થઈ શકે. આમ તો આપણ ઉભયનું એક ઘર ના થઈ શકે. તોય મોગમમાં કહો છો ઘર તરફ વરસાદ છે. અને એવું પણ હોતું નથી જલને જ વર્ષા કહી શકો. એવું પણ હોતું નથી કે જલને જ વર્ષા કહી શકો. યાદ થઈ ગઈ ચોસલું તો ઘન બરફ વરસાદ છે. અને અંતિમ શેર, આપને વાદળ પરસ્પર એટલા પૂરક હતા. આપને વાદળ પરસ્પર એટલા પૂરક હતા. એ રીતે આવી મળ્યા છો બર તરફ વરસાદ છે. આ તરફ વરસાદ છે ને તે તરફ વરસાદ છે. બસ અમારે મન તમારો હર હરફ વરસાદ છે. થેન્ક યુ વેરી મચ. ખૂબ ખૂબ આભાર. આ તમારી ડાયરી. પ્રકાશભાઈ આવું. કોઈને પણ આવવું હોય તો મોસ્ટ વેલકમ. આપણી પાસે હજુ 10-15 મિનિટ છે.
આજે તો ખાસ હું ભગવતી કુમાર શર્માને યાદ કરવા માટે જ આવેલો. મેં હિનાબેનને કીધું, એમની એક પ્રાર્થનાનુંમાં કાવ્ય છે અને તે કરુણાએ વાંચીને પણ સંભળાવ્યું, ગાઈને પણ સંભળાવ્યું, પણ તે અધૂરું જ છે. હું કરુણાને વિનંતી કરીશ કે છેલ્લે એ આખું આપણને સંભળાવે. ભગવતી કુમાર શર્મા વિશે મારે બે વાત બીજી પણ કરવી છે. ગ્રંથ જ્યોતિ નમોસ્તુતે, આ અમારો જે લોગો મોટો, તે એમણે ફોન કરેલો મેં, અને વિધિને ફ્રેક્શન ઓફ એ સેકન્ડ એમણે કહી દીધું. અમે ખૂબ ગૂંચવાતા હતા મહાદેવભાઈ સાથે, કયો સંસ્કૃતમાં જોઈએ પણ શું લખવું, અને એમણે તરત જ કહી દીધું ગ્રંથ જ્યોતિ નમોસ્તુતે. લાઇબ્રેરીના એ પ્રેરણા સ્ત્રોત હતા, લાઇબ્રેરીના હંમેશા માર્ગદર્શક પણ રહ્યા છે. આ 31 મેએ એમની વરસગાંઠ ગઈ, એ હોત તો 94 વર્ષના હોત. લાઇબ્રેરી માટે એમને ખૂબ, અમારા વિશે તો એમને ખૂબ, લાઇબ્રેરી એટલે એ એવું માનતા હતા કે તમે માધવભાઈ અને જયપ્રકાશભાઈ, તમે મારા જીવનને સાર્થક્ય બક્ષ્યું છે, એવું એ જાહેરમાં કહેતા હતા. એમના ઘરમાં થોડી પરિસ્થિતિ બરાબર નહોતી, એમના મિસિસને હોસ્પિટલ દાખલ કરેલા, અમને ખબર નહોતી ને અમે એમને ઇન્વિટેશન આપ્યું અને એમણે સ્વીકારી લીધું. પછી મારી વિજયભાઈ શાસ્ત્રી સાથે વાત થઈ, તેમ કે એમના મિસિસ તો હોસ્પિટલમાં છે. અરે રે, પછી અમે કીધું પણ ના, કે હું તો આવીશ, અને એ આવેલા. અસૂર્યલોકની જે તિલક નાયક, એનો જે હીરો, તે જે પ્રવૃત્તિ કરે તેના ઉપરથી આ બધી પ્રવૃત્તિ થયેલી. હવે વરસાદ વિશે વાત. વરસાદ એવો વિષય છે કે બધાને ખૂબ ગમે, યંગસ્ટર્સને પણ ખૂબ ગમે, યુવકોને પણ ખૂબ ગમે. 1976માં કાવ્યની કોઈ સમજ નહોતી ત્યારે એક નાનકડું, હું ત્યારે યુપી હતો, લખનૌની બાજુમાં ટ્રાન્સફર થયેલી, 76માં હું ત્યાં હતો, અને એક કાવ્ય તો શું કહેવાય એને, અછાંદસ જેવું લખાયેલું, તે વાંચું છું. થોડું એટલે વરસાદ એટલે સરસ સૌંદર્ય જ, વરસાદ એટલે મહેર જ, એનાથી થોડું આ વિપરીત છે. એક જ મિનિટ. હા, એક પરિસ્થિતિ મેં જોયેલી. 15 ઓગસ્ટનો દિવસ હતો, 15 ઓગસ્ટ 1976. સુલતાનપુરમાં હું યુપીમાં હતો અને જતો હતો, અને એક શ્રમજીવીની વેદના મેં જોઈ, અને કવિ તો શું પણ લખાયેલું તે આ કાવ્ય છે. આ કોઈના ફોન આવે છે. સૂરજ તને શ્રમજીવીની વેદનાના શ્રમ. આપણા દિનાજબેન સુરેશભાઈને આ ખૂબ ગમેલું કાવ્ય. એમણે એનું પેલા પર વોટ્સઅપ પર પણ મૂકેલું, અને એક વખત આ રીતે એમનો પ્રોગ્રામ થતો હતો ને વાઘ બારસે, ત્યારે ગવડાવેલું પણ મારી પાસે. વરસતા વરસાદમાં ઊભી બજારે એક વધુ આંટો દઈને તે પાછો ફર્યો, ત્યારે ચિથરાની ગોદડી ઓઢીને ગલુડિયાની જેમ એકમેકની હૂંફ મેળવતા બાળકોની આંખમાં ચમક આવી. આંખથી પૂછાયેલા પ્રશ્નોનો તેણે પાપણો ઢાળીને ઉત્તર દીધો, ને પછી તેના ભીના ચહેરા પરથી ગરમ આંસુ રેલાઈ ગયા. સૂરજ, તું કાલે ન ઉગે તો તને શ્રમજીવીની વેદનાના શ્રમ. પછી એક બીજું મારી રીતે ઉમેરેલું. તેનું અસ્તિત્વ ડૂબતું જતું હતું,
અને છતાંય પવનના ઝોકે ધ્રુજી ઉઠતી તૃણની પત્તી મેઘને પેલે પાર તાકતી રહી, સૂર્યકિરણને ઝંકતી રહી. સૂરજ તું કાલે ન ઉગે તો તને પ્રિયતમની વેદનાના શમ. થેન્ક યુ પ્રકાશભાઈ. બીજા કોઈને ઈચ્છા છે? આવો પ્લીઝ. આપનું નામ જરાક કહેજો એટલે. હા આપો તમે. સૌને નમસ્કાર. મારું નામ અજય બારોટ. ઘણાને હું અગાઉ મળ્યો છું સિનિયર સિટીઝન હોલમાં, અને મેં નામ મારું નોંધાવ્યું હતું સ્વાતિબેનને, પણ એ ચૂકી ગયા આમાં. હા, ચૂકી ગયા છે. કશો વાંધો નહીં. હું એટલો બધો માસ્ટર પણ નથી ને કવિ પણ નથી, પણ અંદર જે આવે ને વાત એ ઘૂંઘળાય એના કરતાં એને બહાર કાઢેલી હોય તો તમને હળવા થઈ જવાય. અને કદાચ મારા મોઢેથી નીકળેલા શબ્દો કદાચ કોઈને હળવા કરી જાય તો એ લેખે લાગેલી કહેવાય. હું તો કોરો બેઠો છું, ભીંજાવા બેઠો છું. ભર વરસાદમાં પણ હું તો કોરો બેઠો છું, ભર વરસાદમાં પણ હું તો કોરો બેઠો છું. બની આવતું વાદળડી હું તો ભીંજાવા બેઠો છું. એ ટપકતા બૂંદમાં ચહેરો શોધતો બેઠો છું. વરસાદ એટલે મોટે ભાગે મોરને ઢેલ જ થઈ જાય લોકો, એટલે પ્રેમીને પ્રેમિકા જ બની જાય, અંદરથી બહાર નીકળી જ આવતા હોય. એ ટપકતા બૂંદમાં ચહેરો શોધતો બેઠો છું. વીજળીના ઝબકારે તારી ઝલક પામવા બેઠો છું. કાળા નભમાં ધોળી કોઈ વાદળી શોધવા બેઠો છું. કાળા નભમાં કોઈ ધોળી વાદળી શોધવા બેઠો છું. ભીના ફૂલોમાં તારી નજાકત નિરખવા બેઠો છું. પરણાના બુંદોમાં તને મહેસૂસ કરતો બેઠો છું. પરણોના બુંદોમાં તને મહેસૂસ કરતો બેઠો છું. જાણે આ વરસાદમાં હું અશ્રુ છુપાવી બેઠો છું. રેલાઈ જતા રેલાનો માર્ગ નિહાળી બેઠો છું. ભીંજવે એ તને પણ એવી રાહ નિરખતો બેઠો છું. બનાવી કાગળની નાવ સરનામે મોકલી બેઠો છું. લખી કોરા કાગળે નામ તારું તને ભીંજવવા બેઠો છું. અને અંતિમ પંક્તિ છે, આવી જા એકવાર તું હેલીની રાહ જોઈ બેઠો છું. સ્પર્શે તારું બુંદ ભીતર હું તો ધરતી બની બેઠો છું. બીજી એક રજૂ કરી શકું? તમને સારી લાગે ને તો તાળી પાડી દેજો, નહીં તો હું પહેલી વાર છું એટલે મને ગભરાટ થાય છે કે આ કદાચ ગયમું નથી લાગતું. હા, મારી ભાષા શુદ્ધ નહીં આવે ગુજરાતી, સુરતી લહેકો અંદરથી નીકળશે જ, કારણ કે આ કવિતા વાંચવાનો કે બોલવાનો બહુ એ નથી. એન્કર તરીકે કદાચ હું કરી લઉં છું, પરંતુ તેમાં પણ સુરતી લહેકો તો આવી જ જાય છે. મને બીજી વાર મોકો નહીં આપે આજે, એટલે હું બધાએ પ્રેમીની વાત કરી, પ્રેમિકાની વાત કરી, વિરહની વાત કરી, છેલ્લે એમણે શ્રમજીવીની પણ વેદના વ્યક્ત કરી લીધી. પણ એક વાત બધા આપણે ભૂલી ગયા છે કે વરસાદ પડે ને કોણ યાદ આવે. કલ્પના કરી લેજો, પહેલી કવિતા તો મેં મારી પત્નીની બાજુમાં બેસીને જ લખી છે, મારી પ્રેમિકા માટે. પરંતુ આ કવિતા તો 100% મારી, કદાચ તમારી બધાની પ્રેમિકા માટે પણ છે, બહેનો માટે પ્રેમી. બસ આવે વરસાદને તું યાદ આવી જાય છે, બસ આવે વરસાદને તારી યાદ આવી જાય છે. હોય તું બસ મારી સાથે, જીદ એવી વધી જાય છે. હોય મારી સાથે, કાનની બૂટ રમવાનું મન થઈ જાય છે. ફૂંક મારી તારી ઝુલ્ફ હટાવવાનું મન થઈ જાય છે. તને મારી ભીતર ભરી લેવાનું મન થઈ જાય છે. એ તારા ગરમ ગરમ શ્વાસ ભરી લેવાનું મન થઈ જાય છે. એ ગરમ હૂંફ હાથમાં તને કમરેથી પકડવાનું મન થઈ જાય છે.
નથી લાજ શરમ જગતની, બસ તને જકડવાનું મન થઈ જાય છે. રંગરૂપ તારો એવો, રંગરૂપ તારો એવો, તને ઘૂંટડે ઘૂંટડે પીવાનું મન થઈ જાય છે. બસ ઉતરી જાય તું તન સોંસરવી, કરું આત્મા તૃપ્ત એવું મન થઈ જાય છે. ખબર છે, મને ખબર છે કમીના છે મિત્રો મારા, એમને પણ તારો સંગ ગમે છે. નાહકની શંકા મુझ પર કરી, જગતમાં બદનામ મુझને કરી જાય છે. વાત કરવાની હિંમત નથી મુझમાં, જ્યારે સામે જ્યારે ધર્મપત્ની બિરાજી હોય છે, પણ તારું નામ, પણ નામ તારું અજય ચા છે, ને તારો સંગ એને પણ ગમી જાય છે. પહેલો વરસાદ પડે ને ચા ને ભજીયા જો યાદ નહીં આવે. થેન્ક યુ અજયભાઈ. કોઈને ઈચ્છા છે પોતાની રચના? આવો સુચિતભાઈ, આવો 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 આવો. ચોમાસું ને વરસાદ એક વિષયો છે કે તમે ગમે તે પીડાનો થાય, બધી ઘણી બધી રચનાઓ થાય. ચાલો, થેન્ક યુ. ફક્ત ઝાંકળ શબ્દ છે, ઝાંકળ, ઝાંકળ પર જ લખ્યું છે ખાલી ઝાંકળ, એનું બી નામ છે. ઝાકળ પાંદે જળ હળે તો મોતી કહેવાય, ઝાકળ પાંદે જળ હળે તો મોતી કહેવાય, પણ પાપણે ઝાકળ ફૂટે તો અશ્રુબિંદુ કહેવાય. ઝાકળ પાંદે સપ્તરંગી, ઝાકળ પાંદડે સપ્તરંગી તો મન ભાવન થાય, પણ પ્રેમ પાપણે ઝાકળ તો હૃદય ભગ્ન થાય. ઝાકળ સૂરજ પ્રીતિ કરે, ઝાકળ સૂરજ પ્રીતિ કરે તો ધૂપે ઓગળી જાય, પણ ચંદ્રસર પ્રીતિમાં તો પ્રણય કહેવાય. અને છેલ્લું છે, ઝાકળ પર્ણના આગો છે, ઝાકળ પર્ણના આગો છે તો અતૂટ સંબંધ બંધાય, ઝાકળ પર્ણના આગો છે તો અતૂટ સંબંધ બંધાય, પણ ઝાકળ અશ્રુ થાય તો દળદળ વહી જાય. થેન્ક યુ. થેન્ક યુ કૃપેશભાઈ. આવો રાજેન્દ્રભાઈ આવો. પછી કોઈને ઈચ્છા છે? આવો, પછી હિનાબેન તમે આવજો. ઓકે. નમસ્કાર. વરસાદ નહોતો આવતો તેના માટે તો કીધું, હવે વરસાદ આવે પછી ઘણા લોકોને જૂની યાદો તાજી થઈ જાય. તે પ્રેમ અને વરસાદને સંગમ કરીને આ એક રચના છે. ગિરીશભાઈ, 2 મતલા શેર છે. વરસાદ ઘેલું મન થયું ને મન ફરે છે પ્રેમમાં, વરસાદ ઘેલું મન થયું ને મન ફરે છે પ્રેમમાં, આંખો મહી આજે છબી તારી તરે છે પ્રેમમાં. બીજો મતલા છે, તારી ઘણી આ યાદમાં આંખો ઝરે છે પ્રેમમાં, આ મોસમી વંટોળ કેવો જે ડરે છે પ્રેમમાં. આગળનો શેર છે, મૂંઝાય છે વરસાદમાં જે પલળતા લોકો ઘણા, મૂંઝાય છે વરસાદમાં જે પલળતા લોકો ઘણા, ને કોક ભીતરથી જ ભીંજાવા મરે છે પ્રેમમાં, ને કોક ભીતરથી જ ભીંજાવા મરે છે પ્રેમમાં. શું કામ ચોમાસા મહી આ મન જરા નારાજ છે, શું કામ ચોમાસા મહી આ મન જરા નારાજ છે, જો આભની આ વાદળી કેવી વરે છે પ્રેમમાં, જો આભની આ વાદળી કેવી વરે છે પ્રેમમાં. ભારે તડાકા થાય છે આ મનરૂપી આકાશમાં. જ્યારે વરસાદ આવે ને ત્યારે બધાને અંદર ખાણે બધું બહુ ચાલતું હોય પણ બહાર નહીં નીકળતું હોય, એટલે એના માટેના શેર છે. ભારે તડાકા થાય છે આ મનરૂપી આકાશમાં,
ને વીજ માહી આગ જાણે ઝરઝરે છે પ્રેમમાં, ને વીજ માહી આગ જાણે ઝરઝરે છે પ્રેમમાં. મગતા છેર છે અંતિમ. હે રાજ આજે લખી લે વાત જે દિલની બધી, હે રાજ આજે લખી લે વાત દિલની બધી, વરસાદ તારા જખ્મ તાજા એ કરે છે પ્રેમમાં, વરસાદ તારા જખ્મ તાજા એ કરે છે પ્રેમમાં, વરસાદ ઘેલું મન થયું રે મન ફરે છે પ્રેમમાં, આંખો મહી આજે છબી તારી તરે છે પ્રેમમાં. થેન્ક યુ. હિનાબેન આવો. આપણી પાસે હજુ 5 મિનિટ છે. કોઈને ઈચ્છા હોય તો એક જણ આપણે સમાવી લઈશું. બીજી હા મને નહીં સાંભળો તો મને તો બહુ જ ખરાબ લાગશે. હા જાઓ જાઓ જાઓ. બીજું પણ ગીત જ છે, પણ આ વખતે હું ગાવાની છું એટલે કાન બંધ કરવા હોય તો છૂટ છે. ગીતનું શીર્ષક છે પાણી પાણી, અને એનું કમ્પોઝિશન પણ મેં જ કર્યું છે કે અધખુલી બારીએથી વાછટ આવીને તારી યાદોને લાવી તાણી, યાદોના ધોધમાર વરસાદે પલળી હું તો થઈ જાતી પાણી પાણી, તારી યાદોને લાવી તાણી. પહેલા વરસાદ જેમ માન મંગાવે, આકળ વિકળ કરી રાહ જોવડાવે, તું તો જાણે હું તારી બંધાણી, હું તો થઈ જાતી પાણી પાણી, તારી યાદોને લાવી તાણી. અષાઢી હેલી મારા પાપણના દ્વારે, દળદળ વહેતીએ સાંભેલા ધારે, જોને અંદરથી આખી હું ચીરાણી, હું તો થઈ જાતી પાણી પાણી, તારી યાદોને લાવી તાણી. ઓરડામાં બેઠી બેઠી ભીંજાવા લાગી, વીજળીના ચમકારે સપનેથી જાગી, મારા સપનાનો રાજા તું હું રાણી, હું તો થઈ જાતી પાણી પાણી, તારી યાદોને લાવી તાણી. અધખુલી બારીએથી વાછટ આવીને તારી યાદોને લાવી તાણી, યાદોના ધોધમાર વરસાદે પલળી હું તો થઈ જાતી પાણી પાણી, તારી યાદોને લાવી તા. થેન્ક યુ વેરી મચ. હિનાબેન તમારો આભાર. છેલ્લે આપણે શ્રી ઝવેરચંદભાઈ મેઘાણીને યાદ કરી લઈએ. કોઈને સાથે ગાવું હોય તો એક જ ટૂંક આપણે ગાઈને પછી કાર્યક્રમને પૂરો જાહેર કરશું, અને છેલ્લે એક ફોટોગ્રાફ બધા સાથે લઈશું. અંબર ગાજે મેઘડંબર ગાજે, અંબર ગાજે મેઘડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, માતેલા મોરલાના ટહુકા બોલે, માતેલા મોરલાના ટહુકા બોલે,
અષાઢે સાંજના અંબર ગાજે, અષાઢે સાંજના અંબર ગાજે. થેન્ક યુ વેરી મચ. આપણે કવિ મિત્રો બધા એક ફોટોગ્રાફ માટે આવી જશું.